હાય ગાઈસ, વેલકમ ટુ માય વ્લોગ. તો અમે આજે જઈ રહ્યા છીએ ઝૂમાં. તો અમે અત્યારે હું અને મારા દોસ્તારો જઈ રહ્યા છીએ. તો અમે ત્યાં જઈને તમને નજારો દેખાડીએ કે ઝૂમાં કેવું છે અને કેવા કેવા પ્રાણીઓ છે. ફાઇટર પ્લેન અને તે ઝૂની બહાર મૂકેલું છે. હાય મિત્રો, તો અમે હવે ઝૂ ગાર્ડન પહોંચી ગયા છીએ અને અહીંયા જો કેટલી ગળદી પણ છે ઘણા લોકો. અને અહીંયાની 30 રૂપિયા ટિકિટ છે. તો હવે અમે છીએ 5 જણા. તો મારો દોસ્તારે ટિકિટ લેવા ગયો છે અને હવે અંદર જઈને અમે તમને અહીંયાની શેર કરાવીએ. તો હવે મિત્રો અમે ગેટની અંદર જઈ રહ્યા છીએ. તો હવે ગેટની અંદર જઈએ. હાલો હવે જવું ને. અમે 4 મોટા 30 વાળા અને આ એક નાનો 14 વર્ષથી નીચેનો. તો જોવો તમે અંદર નજારો. અમે અંદર પ્રવેશી ગયા છીએ. ગાઈસ, હવે અમે ગેટની અંદર આવી ગયા છીએ અને અમે તમને અંદર જઈને હવે નવીન પ્રાણીઓ દેખાડીએ. તો હવે અમે આગળ જઈ રહ્યા છીએ. આ પક્ષીનું નામ શું છે? એલા બગલા આવવાનું હોય. તો તમે જોઈ રહ્યા છો તે મમરા ખાઈ રહ્યા છે. ભાઈ કાચબો જોરો લે, પણ કાચબો જો આ કાચબો છે મિત્રો. આ પક્ષીઓ વસાડે કાચબો રહી છે. હવે આગળ જઈ રહ્યા છીએ અને ત્યાં જઈને બીજા પ્રાણીઓ પણ તમને દેખાડીએ. પછી તને શું લાગે કેવા પ્રાણીઓ છે અહીંયા? મને તો એવું સાંભળવા મળ્યું કે સુરતના ગાર્ડન અહીંયા ઝૂમાં કઈ બહુ પ્રાણીઓ નથી. મારા ભાઈ કેટલા પ્રકારના વાઘો છે? કેટલા પ્રકારના છે? જોઈ શકો છો તમે કેવું ખંડેર પડ્યું છે. આવડા લોકો વન વિભાગ વાળા અહીંયા સાફ સફાઈ નથી રાખતા. અને પછી આમાં પ્રાણીઓને કેમ રાખવાનું છે? અહીંયા વૃક્ષો સરસ છે. આવડા લોકો અહીંયા વન વિભાગ વાળા અહીંયા સાફ સફાઈ નથી રાખતા. તો એટલા માટે તેમાં અહીંયા બહુ પ્રાણીઓ નથી અને કાંઈ કોઈ માણસો પણ પબ્લિક કોઈ કરવા જઈ રહ્યા છીએ. સારું કેવું આગળ કયું પ્રાણી આવશે? મને તો લાગે છે અહીંયા આગળ કદાચ મગર આવશે કે વાંદરો આવશે. હવે આપણે જોઈએ કે આગળ કયું પ્રાણી પબ્લિક જોવે છે. તો આપણે જોઈએ કે અહીંયા કયું પ્રાણી છે. અહીંયા તો કાંઈ નથી મિત્રો. અહીંયા તો પૂરું ખાલી જ લાગે છે. કાંઈ નથી, એમાં ખાલી છે આખું. હવે આગળ જઈએ. આગળ મને લાગે છે વાંદરો છે. આપણે જે વાડીએ જોવા મળે ને સાળિયું છે. એલા તો જોવો મિત્રો, આ સાળિયું છે. અને હવે આપણે તેની સામે જોઈએ તો તેમાં ઘોડિયામાં હું કેળી ચાંસ ડોક પકલો અહીંયા શું છે? તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કેવી લાંબી ચાંસ વાળા પગલા છે, મોટા પગલા છે. અને તેનું નામ કેવું છે તો પણ મને નથી આવડતું.
સાચો છે ખોટો છે? આસો છે એવું છે એમને? અને અહીંયા છે વ્હાઈટ કલરની વાઘ. હા હા આપણે એ પણ જોવા જઈએ ને વ્હાઈટ કલરના. જો પૂરે આ એક જોઈ લઈએ. તો મિત્રો અહીંયા આ છે નાનો છે. અહીંયા હું કહે છો સફેદ ટાઈગર. ઓ ઓ યાર વાવ. મને ખૂબ જ લાગે. મને પણ પૂતળું જ લાગતું પેલા તો પછી ખબર પડી કે આ તો રિયલ છે. જો એક નાઈસ. જો એક પાણીમાં નાય છે અને ગરમી તડકો લાગ્યો છે. વન સેલ્ફી પ્લીઝ કે દો. વાવ યાર આ રિયલ જોયા છે અમે. હું આવીશ તારું શું કેવું છે? હે કાંઈ બતાતું ને. ઓ આ એવડા મોટા તને દેખાતા નથી. ફોનમાં કઈ બતાવે. એવું છે યાર મારી પાસે ફોન યાર ખરાબ છે ને અત્યારે હજી અમારું બ્લોગર બનવાની વાત છે. આ મિત્રોને કહી દે તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો. કહી દે તો બોલ તો આ પબ્લિકને કહી દે તો આ વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો. અમે તમારી માટે લાઈક શેર અને સબસ્ક્રાઇબ તો મિત્રો આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો અને અમે એવી આશા રાખીએ કે તમે અમને સપોર્ટ કરો. જીગા શું છે એમાં? હા યાર જોવો તમે કઈ જોઈ શકો છો કેટલું પ્રાણી સંગ્રહાલય આખું ખાલી છે. ના ના યાર છે એવું આમાં જો છે જંગલી સાળીઓ છે. અહીંયા કઈ નથી લાગતું. હું આગલી વાર એકવાર આવ્યો ત્યારે અહીંયા હતું પ્રાણી તો અત્યારે ના આગળ ઊભા છે લોકો. હા હા ટાઈગર. તો મિત્રો આપણે ટાઈગર જોઈએ. ઓલા અંકારે કીધું કે આમાં ટાઈગર છે તો આપણે ક્યાં બેઠો છે? ઓ વાવ. હા ટાઈગર અત્યારે રનિંગ કરી રહ્યો છે. પેલા એ રનિંગ કરે છે જીગા. ક્યાં ગયો આ? આ ઇન્ડિયન. પણ ક્યાં ગયો કે દેખાતો જ નથી. ઓલી બાજુથી જોઈએ આપણે. કેટલી પબ્લિક છે જુઓ તમે. અહીંયાથી દેખાશે. ઓ એ તો ઓલી બાજુ વહી ગયો. હમણાં આવશે મિત્રો થોડીક વારમાં. ઓ યાર મિત્રો અમે આ સાઈડ આવ્યા તો તે પેલી બાજુ વહી ગયો. હા હવે રનિંગ થઈ ગયું એનું. તો તે પેલી બાજુ વહી ગયો છે. હટતું રનિંગ કરે છે. એનો ચોક્કસ રસ્તો છે મિત્રો. એ રસ્તા ઉપર જ તે ચાલે. થાકી ગયો છે હવે. મિત્રો ઘણી રાત જોયા પછી આ બાજુ આવ્યો અને હવે તમને અમે મિત્રો આ સિંહણ ઓલે પેલી પાર છે અને આ તેના બચ્ચા છે અને સિંહ છે શિકાર કરવા ગયો છે કારણ કે તેનું ગુજરાન તો કરવું પડે ને એને. તો શિકાર ઉપર ગયો છે. આવી તને મજા આવી? બહુ મજા આવી. એક એવું છે તે સિંહ ને રીંછ ને એવું બધું. હા તે સિંહ ને રીંછ ને એવું બધું જોયું. વાઘ જોવો હવે તારે વાઘ. મિત્રો આ જગ્યા છે ને વેસ્ટ પડેલી છે. અહીંયા ખોટું આ પાણી ભરેલું છે અને કળ જામેલો છે. તો બીજા પ્રાણી તરફ પ્રયાણ કરીએ આપણે. ઓ યાર અહીંયા તો કેટલી મગર છે યાર. એલા ખોટી છે કે સાચી જીગા? આ મને તો ખોટી લાગે.
લાગે છે હાથી નથી લાગતી. કેટલી મગર છે? 1 2 3 4 5 અને એક આ બાજુ છે. આ ઘડિયાળ મગર છે. જો આ જો લાંબા મોટા વાળી ઘડિયાળ મગર છે. એક ઓલી બાજુ છે. હા, અલગ અલગ વેરાયટીની બધી મગર છે. એલા પોપટેમસ. સ્નાન કરે સ્નાન. હા હા હિપોપોટેમસ. તો જો તમે મિત્રો અહીંયા હિપોપોટેમસ જોવા મળે છે. હા હા પાણી કેટલું ખરાબ છે. એટલે પાણી કેટલું ખરાબ છે. હા હા જબરું માથું છે. હું કહે છે તું? બીજું અહીંયા છે. હા હા તો મિત્રો કેવો હિપોપોટેમસ છે તમે જોઈ શકો છો. એનું માથું પણ જબરું છે અને પાણી પણ ગંદુ જોવા મળે છે આમાં. હા તો હવે મિત્રો આવશે કાળિયાર. આયુષ કેવા આવવાના? કાળિયો કાળિયો નહીં કાળિયાર. એલા એલા આ તો રોજ છે. એલા રોજ છે રોજ. ના ના કાળિયાર આગળ જ છે. એલા આ તો રોજ છે. આ તો રોજ જોઈએ મિત્રો કાળિયાર. હરણ જેવા આવે ને કાળિયાર. આવડા એ તો ખાવા નથી દેતા મિત્રો. સુકા પાનથી પકાડે છે. હવે તને શું લાગે હું આવશે? નીલ ગાય આવવાની. કેવી આવવાની? હા ઘણા બધા છે. એક સિંગડા વાળું છે ને બીજા બધાને સિંગડા નથી આવી જાય. શું લાગે હર્ષદ તને આમાં શું હશે? હવે જાનવર છે. આમાં જાનવર છે મિત્રો. હવે તમને જાનવર ને દેખાડીએ. છોટા છોટા જાનવર છે. હા હા અડધા વ્હાઈટ ને અડધા મમરા ખાય. આમ જો આ મમરા ખાય છે. મિત્રો તો આને જો આ મેં ઝૂમમાં આવ્યા છે તો ત્યાં એને ઉંદેડા જોવા. તું ઘેરે જઈને મને કહેજે ને હું તને એક પાંજરામાં ઉંદેડો પકડી દઈશ. હા સોફા ફાડી નાખે છે. એને જ રહેવા દેતા. નાને જે અહીંયા આવીને ઉંદેડા જોવાસ. હા હા તો મિત્રો અહીંયા છે પોપટ. આગળ જઈએ અને તમને બીજું દેખાડીએ. જો પ્રકારના પક્ષીઓ છે બધા અહીંયા.
નહીં. ઓ આગળ બીજા આ કયા પક્ષી છે? લાલ લોરી. લોરી કાંઈ લાલ લોરી એ આમ જો એના ઓલામાં સાપ પણ જોવા મળે છે. જોવો તમે લાલ લોરીની સાથે પેલી બાજુ લાલ લોરી બેઠી છે અને તેની બાજુમાં સાપ છે. આવું છે ના ના હા વન મોર વ્હાઈટ વન મોર વન મોર નહીં. હાલ ને ઓલું તો હજી પ્રાણી કે તો એ ક્યાં છે? હા એવું બધું હજી પ્રાણી છે. શેઢાડી લાગે છે. વાહ છે થોડો ઓલો શેઢાડી કહીશ ને. હા ઉડો હાલો બીજું પક્ષી બોલે. અલગ અલગ પ્રકારના પક્ષીઓ છે. ઘણા પક્ષીઓ છે જેવા કે વન મોર અને ઘણા પોપટ પણ છે અલગ અલગ પ્રકારના. અને આપણે તેની યાર આ તો આપણા આ ભારતના મોર જેવા થોડા બીજા મોર લાગે યાર. કેવો કલર છે આનો. તમને વ્હાઈટ મોર દેખાડીએ અને તેની સાથે થોડી કમ્પેરિઝન કરી શકાય તેની. જો આ છે વ્હાઈટ મોર. ઓ યાર આયા તો કેવડા મોટા પોપટ છે તમે જોઈ શકો છો. હા સામેની બાજુ ગેટ છે અને હવે અમારી સફર પૂરી થાય છે અહીંયા. તો મિત્રો સફર હવે સામે ગેટ અમારો દેખાય છે અને હવે અહીંયા અમારી સફર પૂરી થાય છે. મિત્રો તો અહીંયા અમારી સફર પૂરી થાય છે અને હવે અહીંયા સામે ગેટ દેખાય છે. તો અમે આ ઝૂ ફરી લીધા છે અને ઘણા પક્ષીઓ પણ જોયા, ઘણા પ્રાણીઓ પણ જોયા અને અમારી સફર અહીંયા પૂરી થાય છે. તો બસ હવે અમારે કાંઈ નથી જોતું, બસ ખાલી એક જ જોઈએ છે સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરી.